नमस्कार विद्यार्थी मित्रों, धोरण 7 विषय सामाजिक विज्ञान, प्रकरण 2 दिल्ली सल्तनत। अगाउना वीडियो में आपने दिल्ली सल्तनत प्रकरण थोड़ो अभ्यास कर्यो हतो, ते रिवाइज करी लईए। प्राचीन काल थी दिल्ली भारतीय राजनीति केन्द्र में रह्यु छे। 13मी सदी शुरुआत में दिल्ली सल्तनत की स्थापना थी। ईस्वीसन 1206 थी ईस्वीसन 1526 दरमियान उत्तर भारतना विशाल विस्तार पर शासन करना शासकों ने सुल्तान अने शासन काल ने दिल्ली सल्तनत तरीके ओळखवामां आवे छे। अने आपणे दिल्ली सल्तनतना शासकों विषे पण अभ्यास कर्यो हतो, गुलाम वंश विषे, खलजी वंश विषे, तुगलुक वंश विषे, सैयद वंश विषे अने लोधी वंश विषे। आजे आपणे राज्य व्यवस्था विषे अभ्यास करीशुं। ईस्वीसन 13मी सदी में स्थापायेल दिल्ली सल्तनत भारत में राज्य शासन व्यवस्था की दृष्टिए विशिष्ट हतुं। 13मी सदी में दिल्ली सल्तनत की स्थापना थई तो एनी राज्य व्यवस्था की दृष्टिए केवुं हतुं, विशिष्ट एटले कंई खास हतुं। दिल्ली सल्तनत शासनना केन्द्र में सुल्तान हतो, मुख्य कोण हतुं? सुल्तान। सुल्तानी सत्ता सर्वोपरि गणाती, जे सर्वोच्च सेनापति, कारोबारी सर्वोच्च वड़ो अने सर्वोपरि न्यायाधीश पण हतो। सुल्तान जे हतो एनी सत्ता सर्वोपरि गणाती अने ते सर्वोच्च सेनापति, कारोबारी सर्वोच्च वड़ो अने सर्वोपरि न्यायाधीश पण हतो। सुल्तान ने मदद करवा एक मंत्रिमंडल हतो। मंत्रिमंडळना मंत्रीओ अने अधिकारीओनी निमणूक सुल्तान पोते करतो। सल्तनत शासन व्यवस्था जे हती एने केन्द्रीय, प्रांतिक अने स्थानिक एम त्रण विभागों में वहेंचवामां आवी हती। पहले आपणे जोईशुं केन्द्रीय शासन विषे। सुल्तान पछी मंत्रिमंडळ मुख्य हतो, मुख्य सुल्तान हतो, सुल्तान पछी मंत्रिमंडळ मुख्य हतो। सुल्तानो प्रधानमंत्री जे हतो एने वजीर कहेवामां आवतुं, जे वहीवटीतंत्रनो वड़ो हतो। वजीर जे हतो ए वहीवटीतंत्रनो वड़ो हतो। आ उपरांत मंत्रिमंडळमां सेना विभाग, पत्र व्यवहार विभाग, धर्म विभाग, विदेश विभाग, गुप्तचर विभाग वगैरह विभागों समावेश थतो। आ वहीवटीतंत्रमां जे मंत्रिमंडळ हतुं एमां कया कया विभागों समावेश थतो हतो? सेना विभागनो, पत्र व्यवहार विभागनो, धर्म विभागनो, विदेश विभागनो, गुप्तचर विभाग वगैरह विभागों समावेश थतो। आम थोड़ा घणा अंशे आधुनिक मंत्रिमंडळ जेवी व्यवस्था ते समय जोवा मळे छे। अत्यारना समय में जे व्यवस्था जोवा मळे छे एवी ए जमाना में पण जोवा मळती हती। अलाउद्दीन खलजीना समय में सरकारी तंत्र पूरती टपाल व्यवस्था अस्तित्व में आवी हती। आपणे जे अत्यारे टपाल व्यवस्था छे पोस्ट, ए अलाउद्दीन खलजीना समय में अस्तित्व में आवी हती। खेपियाओ सही हुकमों संदेशाओ लई जता राज्यना महत्वना मथके, राज्यनुं जो मुख्य मथक होय महत्वनुं मथक त्यां बधा खेपियाओ मळता। आ रीते अत्यारनी जे टपाल व्यवस्थानी प्रारंभिक आवृत्ति जे ए वखते विकसित थई हती, एटले के अस्तित्वमां आवी हती। अत्यारनी जे टपाल व्यवस्था छे ए वखते एटले कया समयमां? अलाउद्दीन खलजीना समयमां अस्तित्वमां आवी हती। राज्य व्यवस्था में त्रण प्रकार छे, ईस्वीसन 13मी सदी में जे स्थापायु दिल्ली सल्तनत एनु आपणे जोयुं के सुल्तान निमणूक करतो अधिकारीओनी, अने ए जे शासन व्यवस्था छे एने त्रण विभाग में वहेंचवामां आवी छे, केन्द्रीय, प्रांतिक अने स्थानिक एम त्रण विभाग में वहेंचवामां आवेली छे। तो आपणे आगळ जोईए तो प्रांतीय शासन। सल्तनत काळमां प्रांतने जागीरमां वहेंचवामां आवतुं, जेने इक्ता कहेवामां आवतुं। सल्तनत काळमां जे प्रांत हतुं एने जागीरमां वहेंचवामां आवतुं अने एने कोई नाम आप्युं छे इक्ता। इक्तानो जे वड़ो होय, वड़ो एटले मुख्य व्यक्ति, इक्तेदार के मुक्ति कहेवातो, जे प्रांतनी कारोबारी अने न्यायतंत्रनो वड़ो हतो। हवे एनुं कार्य शुं हतुं? तो जमीन महसूल एकत्र करवानो, एटले भेगू करवानो, अने सुल्तानने जर जरूर पड़े ત્યારે લશ્કરી મદદ કરવાનું રહેતું। જો કે અલાઉદ્દીન ખલજી અને મહમૂદ તુગલુકના સમયમાં કેન્દ્રીય સેનાને મહત્વ આપવામાં આવ્યું હતું અને ઇક્તદારો પર નિયંત્રણ સ્થાપવામાં આવેલું।
અલાઉદ્દીન ખલજી અને મહમૂદ તઘલુકના સમયમાં શું થયું હતું, કેન્દ્રીય સેનાને મહત્વ આપવામાં આવ્યું અને ઇક્તદારો પર નિયંત્રણ સ્થાપવામાં આવેલ હતું. સ્થાનિક શાસનની વાત કરીએ, પ્રાંત પછીના એકમને જિલ્લા અને તાલુકામાં વહેંચવામાં આવતા, પ્રાંત પછીના એકમને સમા વહેંચવામાં આવતા હતા જિલ્લા અને તાલુકામાં, જેને અનુક્રમે શીખ અને પરગણા કહેવામાં આવતા. ગામનો વહીવટ મુખી કે મુકદ્દમ કરતો, તેને પરવારી અને કારકુન મદદ કરતા. આગળ જોઈએ તો કિલ્લા અને અન્ય બંધકામ. દિલ્હી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં ભારતીય ઇસ્લામિક શૈલીના સ્થાપત્યોના નિર્માણની શરૂઆત થઈ. સ્થાપત્ય શબ્દનો અર્થ થાય બંધકામ, પણ કંઈક ખાસ પ્રકારનું વિશિષ્ટ બંધકામ એને સ્થાપત્ય કહેવાય. તો દિલ્હી સલ્તનત સમયગાળા દરમિયાન કિલ્લાઓ, મસ્જિદો, મકબરા, મકાનો, બગીચા, દરવાજા, મિનારાઓ જેવી સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ નોંધપાત્ર કૃતિઓ તૈયાર થઈ હતી. દિલ્હી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં ઇસ્લામિક શૈલીના સ્થાપત્યોની નિર્માણની શરૂઆત થઈ અને કિલ્લા છે, મસ્જિદો છે, મકબરા છે, એવા બાકી મિનારાઓ છે, એ બધાની કૃતિઓ તૈયાર થઈ. કુતુબુદ્દીન ઐબકના સમયમાં દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ થયું. કુતુબુદ્દીન ઐબકના સમયમાં એક મસ્જિદનું નિર્માણ થયું, એ મસ્જિદનું નામ છે કુવત ઉલ ઇસ્લામ. કુતુબુદ્દીન ઐબકે બંધાવેલ બીજી મહત્વની ઇમારત કુતુબ મિનાર છે. આનું નામ તો બધાએ સાંભળ્યું જ હશે. કુતુબ મિનાર છે કુતુબુદ્દીનના સમયમાં તેનો એક જ માળ બાંધી શકવા. આ જે ચિત્ર છે એ કુતુબ મિનારનું છે. તો કુતુબુદ્દીનના સમયમાં એનો એક જ માળ બાંધવામાં આવ્યો હતો. તેના અવસાન બાદ બાકીનું કામ તેનો જમાઈ જે હતો ઇલ્તુસમિસ એણે પૂર્ણ કરાવેલું. ફિરોઝ શાહ તુગલુક અને સિકંદર લોધીએ તેનો જીર્ણોદ્ધાર કરાવેલો, જીર્ણોદ્ધાર એટલે રિનોવેશન કરાવેલો. કુતુબુદ્દીન ઐબક નિર્મિત અન્ય એક ઇમારત ઢહીદીન કા ઝોપડા નામની મસ્જિદ જે અજમેરમાં આવેલા છે, નામ પરથી ઝોપડા એટલે કે કોઈ ઝૂંપડી નથી, એ મસ્જિદ છે. તો ઢહીદીન કા ઝોપડા નામની મસ્જિદ જે અજમેરમાં આવેલી છે. ઇલ્તુસમિસના સમયમાં હોજે સમ્મી, સમ્મી ઈદગાહ અને જુમ્મા મસ્જિદ નો સમાવેશ થાય છે. ખલજી વંશ દરમિયાન અલાઉદ્દીન ખલજીએ બંધાવેલ અલાઈ દરવાજા નામનો પ્રવેશદ્વાર, સિરી નામનો કિલ્લો અને સિરી નામનું નગર તથા હોજે ખાસનો સમાવેશ થાય છે. તુગલુક શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસ્સાર, જૌનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. આ સમયગાળા દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગરો, મકબરાઓ, પુલો, સરાઈઓ, બગીચાઓ વગેરેનું નિર્માણ થયું. સૈયદ અને લોધી વંશ દરમિયાન મકબરાઓ અને મસ્જિદનું નિર્માણ થયું, જેમાં બંદેખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઠની મસ્જિદ અને સિંહબુદ્દીનનો મકબરો મુખ્ય છે. આ આપણે જોઈએ તો કુતુબ મિનાર છે અને આ ઢહીદીન કા ઝોપડા કે જે અજમેરમાં આવેલી મસ્જિદ છે. તો આપણે અત્યારે જોયું સ્થાપત્ય વિશે, હવે આપણે જોઈશું વિજયનગર સામ્રાજ્ય જેનો સમયગાળો છે ઈસવીસન 1206 થી ઈસવીસન 1290. તુગલુક વંશના નિર્બળ સુલતાનોના સમય દરમિયાન દિલ્હી સલ્તનતના વિઘટનની પ્રક્રિયાનો પ્રારંભ થયો. સૈયદ વંશ અને લોધી વંશ દરમિયાન આ પ્રક્રિયા ઝડપી બની. તૈમૂરના આક્રમણના કારણે પણ સ્થિતિ વધુ વણસી હતી એટલે પરિસ્થિતિ વધારે ખરાબ થઈ હતી, વણસી હતી એટલે. આ બધી પરિસ્થિતિના કારણે ઉત્તર અને દક્ષિણ ભારતમાં અનેક પ્રદેશો સ્વતંત્ર થયા, જેમાં વિજયનગર, બહમની, માળવા, મેવાડ, બંગાળ, જૌનપુર વગેરેનો સમાવેશ થાય છે. અહીં આપણે વિજયનગર અને બહમની રાજ્ય વિશે થોડી વાત કરીશું. હરિહરરાય અને મુક્કારાય નામના બે ભાઈઓ હતા. ઈસવીસન 1336માં તુંગભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો. અત્યારે આપણે જોઈએ છીએ વિજયનગર સામ્રાજ્ય, તો વિજયનગર સામ્રાજ્યનો પાયો કોણે નાખ્યો, શરૂઆત કોણે કરી? હરિહરરાય અને મુક્કારાય નામના બે ભાઈઓએ તુંગભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો. શરૂઆતમાં આ નગર
તેમના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી વિદ્યાનગર તરીકે ઓળખાયું. શરૂઆતમાં આ જે નગર હતું એ નગર ગુરુસ્વામી વિદ્યારણ્યના નામ પરથી વિદ્યાનગર તરીકે ઓળખાયું. પાછળથી તેમના સમ્રાટોની લશ્કરી સફળતાના કારણે તે વિજયનગર તરીકે ઓળખ પામ્યું. હરિહરરાય અને બુક્કારાય સંગમ વંશના રાજા હતા. વિજયનગર સામ્રાજ્યમાં સંગમ વંશ, સાલુ વંશ, તુલુ વંશ અને અરવિંદુ વંશે શાસન કર્યું. હરિહરરાય પ્રથમ અને બુક્કારાયે નાના રાજ્યને સામ્રાજ્ય બનાવવામાં મહત્ત્વનું યોગદાન આપ્યું. આ હરિહરરાય અને બુક્કારાય બે જે ભાઈઓ હતા એમણે મહત્ત્વનું યોગદાન આપ્યું. સાલુ વંશનું શાસન 20 વર્ષ ચાલ્યું અને ત્યારબાદ તુલુ વંશની સ્થાપના થઈ. તુલુ વંશમાં કૃષ્ણદેવરાય જેવો શ્રેષ્ઠ શાસક થયો, જે માત્ર તુલુ વંશનો જ નહીં સમગ્ર વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક સાબિત થયો. આ તુલુ વંશમાં કૃષ્ણદેવરાય નામના રાજા થઈ ગયા કે જે માત્ર તુલુ વંશના જ નહીં પણ સમગ્ર વિજયનગર સામ્રાજ્યના સર્વશ્રેષ્ઠ એટલે બ્રેસ્ટ શાસક સાબિત થયા. એટલું જ નહીં, તેને ભારતના એક મહાન શાસક બનવાનું ગૌરવ પણ મળ્યું. તેણે શાસન દરમિયાન અનેક વિજયો હાંસલ કર્યા. કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થવા છતાં તેણે વહીવટીતંત્રની ઉપેક્ષા કરી ન હતી. ઘણીવાર એવું થાય કે રાજા વિસ્તાર વધારવા માટે ધ્યાન આપે તો વહીવટમાં બહુ ધ્યાન આપી ના શકે, પણ આ રાજાનું મોટાભાગનું જીવન, કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું, છતાં તેમણે વહીવટ તો સારી રીતે જ કર્યો એટલે વહીવટમાં કોઈ કજાસ રાખી ન હતી. તેણે રાજ્યમાં તળાવો, નહેરો ખોદાવી, ખેતીવાડીને સમૃદ્ધ કરી, કેટલાક અયોગ્ય વેરાઓ હતા એ પણ નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો. વિજયનગરની પાસે નાગલપુર નામનું નગર વસાવ્યું અને તેને અનેકવિધ ઇમારતો અને મંદિરોથી શણગાર્યું. વિજયનગરની પાસે નાગલપુર નામનું એમણે નગર વસાવ્યું અને તેને અનેકવિધ ઇમારતો અને મંદિરોથી શણગાર્યું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતા. તેમણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા. સાહિત્યના પણ શોખીન હતા. તેના સાહિત્ય કલાના ઉત્તેજનના કારણે તે અંધ્રના ભોજ તરીકે ઓળખ પામ્યા. આ પ્રશ્ન પૂછી શકાય એવો છે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કે અંધ્રના ભોજ તરીકે કયા રાજા ઓળખ પામ્યા? તો કૃષ્ણદેવરાયને અંધ્રના ભોજ તરીકે ઓળખ પામ્યા. પણ કેમ એમને અંધ્રના ભોજ કહેવાય છે? તો સાહિત્ય કલાને એમણે ઉત્તેજન આપી દીધું એટલા માટે તે અંધ્રના ભોજ તરીકે ઓળખ પામે. કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. કૃષ્ણદેવરાયનું અવસાન થઈ ગયું પછી વિજયનગરમાં અંદર સંઘર્ષ એટલે લડાઈ ઝઘડા શરૂ થયા. 23 જાન્યુઆરી 1565ના તાલીકોટાના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘની સામે વિજયનગરનો પરાજય થયો. પરાજય થયો એટલે હાર થઈ. યુદ્ધ બાદ પણ વિજયનગર સામ્રાજ્ય એક સદી સુધી ટકી રહ્યું. પણ પહેલાં જેટલી ભવ્યતા પ્રાપ્ત કરી શક્યું નહીં.